હે દ્વારકાધીશ, હે મારા કાળિયા ઠાકર વાલા, હવે ચોમાસાની ઋતુ શરૂ થઈ ગઈ છે. આકાશમાંથી જે રીતે વાદળો અમૃત સમાન વરસાદ વરસાવી રહ્યા છે, બસ એવી જ તારી કૃપાનો વરસાદ કાયમ અમારા પર વરસાવતો રહેજે. મારા નાથ, આ વરસાદી ઝાપટાથી ધરતી માતાની તરસ છીપાવજે. જગતના તાત એવા ખેડૂતોના ચહેરા પર ખુશીનો મલકાટ લાવજે અને આખી સૃષ્ટિને લીલીછમ કરી દેજે માધવ. પણ મારા માવતર, તારા શરણે બેસીને એટલી દયા માંગુ છું કે આ મેઘમહેર કોઈના પણ માટે આફત ન બની જાય, કોઈ ગરીબની કાચી છત ન છીનવાઈ જાય, કોઈ પરિવાર પાણીમાં ન અટવાય અને રસ્તા પર રહેતો કોઈ મૂંગો જીવ કે પક્ષીઓને કોઈ જ તકલીફ ન પડે. એ સૌની રક્ષા માત્ર તારા હાથમાં છે ઠાકર. જેમાં ધોધમાર વરસાદ ધરતી પરની બધી જ ધૂળ અને કચરો ધોઈ બધું પવિત્ર કરી દે છે, બસ એમ જ તારા પ્રેમના વરસાદથી અમારા મનના બધા જ પાપ, મોહ અને મેલ ધોઈ નાખજે વાલા. મારા અને મારા પરિવાર પર કાયમ તારા આશીર્વાદનો અમી છાંટણો કરતો રહેજે અને મને આજીવન તારા શરણે સાચવી લેજે. જય દ્વારકાધીશ. રાધે રાધે.